હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. વેલકમ ટુ અવર યુટ્યુબ ચેનલ ઇંગ્લિશ વિથ દેવાંગ રાવલ. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વાત કરવાના છીએ ગાલા પેપર સોલ્યુશન સબ્જેક્ટ ઇંગ્લિશ સેક્શન એ. મતલબ કે 1 થી 5 જે પ્રશ્નપત્રો આપ્યા છે તેનો સેક્શન એ જે છે તે આજે આપણે અહીંયા સોલ્વ કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તમને હેડિંગ આપેલું હશે રીડ ધ એક્સ્ટ્રેક્ટ્સ એન્ડ આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ. હવે રીડ ધ એક્સ્ટ્રેક્ટ્સ, આ એક્સ્ટ્રેક્ટ્સનો મતલબ થાય નીમાંથી ઉતારેલું. મતલબ આ જે 10 પ્રશ્નો છે એ તમારા ચોપડીમાંથી જ ઉતારેલા હશે. તમારા ચોપડીના પેરેગ્રાફ છે એ જ તમને અહીંયા પૂછવામાં આવ્યા છે અને તેમાંથી જ તમને 10 પ્રશ્નો છે તે પૂછ્યા હશે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલો છે વોટ રિઝોલ્યુશન ડીડ ધ પંચાયત પાસ. તેનો આન્સર થશે ધ પંચાયત પાસ અ રિઝોલ્યુશન ધેટ સિન્સ રેલવે વોઝ નોટ એબલ ટુ બિલ્ડ અ સ્ટેશન ફોર ધેમ ધે વુડ ડુ ઇટ ફોર ધેમસેલ્વ્સ એન્ડ વિથ ધેર ઓવન મની. અહીંયાથી જ પ્રશ્નની શરૂઆત થાય છે. જો ઓવન મની, પણ અહીંયા ડિટેલ્સ તમારે એ લેવાની છે કે અહીંયા તમને ડીડથી પ્રશ્ન પૂછો છે, મતલબ કે સાદા ભૂતકાળમાં પૂછો છે. તેનો આન્સર પણ સાદા ભૂતકાળમાં જ આવશે, સબ્જેક્ટ પ્લસ V2. જે કાળની અંદર તમને પ્રશ્ન પૂછવામાં આવ્યો એ જ કાળની અંદર તમારે આન્સર આપવાનો છે. ત્યારબાદનો પ્રશ્ન છે વોટ ઇઝ સ્પેશિયલ અબાઉટ તાજનગર રેલવે સ્ટેશન. તો એક જ વસ્તુ સ્પેશિયલ હતી, ધ રેલવે સ્ટેશન ઇન ધ કન્ટ્રી ઓન વિચ ધ રેલવે ડીડ નોટ હેવ ટુ સ્પેન્ડ સિંગલ રૂપી. લોકોએ જ બનાવ્યું છે. તો અહીંયા આપણે લખીશું ધ તાજનગર રેલવે સ્ટેશન ઇઝ ધ ફર્સ્ટ સ્ટેશન ઇન ધ કન્ટ્રી ઓન વિચ ધ રેલવે ડીડ નોટ સ્પેન્ડ અ સિંગલ રૂપી એઝ ઇટ વોઝ બિલ્ડ વિથ પીપલ્સ મની. આવી રીતે છે આપણે જવાબ લખીશું. ત્યારબાદનો પ્રશ્ન છે વોટ ડઝ અરુણ સેઝ અબાઉટ હિઝ પેરેન્ટ્સ. અહીંયા જો ડઝ સાદા વર્તમાન કાળમાં પૂછો છે તો આન્સર પણ આપણે કેમ આપશું? સાદા વર્તમાન કાળની અંદર આપીશું. અરુણ સેઝ, ત્રીજો પુરુષ એકવચન છે એટલે ક્રિયાપદને SES તો લાગશે જ. એટલે આપણે લખ્યું છે અરુણ સેઝ ધેટ હિઝ પેરેન્ટ્સ આર સપોર્ટિવ એન્ડ અન્ડરસ્ટુડ હિઝ ઇન્ટરેસ્ટ ઇન એન્વાયરમેન્ટલ એન્ડ સો ધે નેવર સ્ટોપ હિમ ફોર ડુઈંગ વોટ હી વોન્ટેડ. પણ મોટા ભાગના શું કરે છે, અહીંયાથી બેઠું છાપી દે છે આઈ સપોર્ટિવ પેરેન્ટ્સ હુ અન્ડરસ્ટુડ ધેટ માય ઇન્ટરેસ્ટ વોઝ ધ એન્વાયરમેન્ટલ they have never stopped me for doing what I want. પણ અહીંયા આપણને પૂછ્યું છે કે અરુણ છે એના માતા પિતા વિશે શું કહે છે. વોટ ડઝ અરુણ સે અબાઉટ હિઝ પેરેન્ટ્સ. તો આપણે શું લખશું? અરુણ સેઝ ધેટ હિઝ પેરેન્ટ્સ, શું હિઝ પેરેન્ટ્સ આર સપોર્ટિવ એન્ડ અન્ડરસ્ટુડ હિઝ ઇન્ટરેસ્ટ. અહીંયા માય ઇન્ટરેસ્ટ નહીં લખીએ, હિઝ ઇન્ટરેસ્ટ ઇન એન્વાયરમેન્ટલ સો ધે નેવર સ્ટોપ હિમ. ઓકે, નેવર સ્ટોપ મીની જગ્યાએ શું કરીશું? હિમ. ફોર ડુઈંગ વોટ આઈ વોન્ટની જગ્યાએ આપણે લખશું હી વોન્ટ. તો આટલા ચેન્જીસ છે તે તમારે જવાબ લખતી વખતે ધ્યાને રાખવાના છે. ત્યારબાદનો પ્રશ્ન છે હાઉ ડીડ અરુણ મેક શ્યોર ધેટ હી નેવર ફેલ્ડ હિઝ પેરેન્ટ્સ. તો અહીંયા છે આઈ ઓલવેઝ ઇન્ફોર્મ ધેમ અબાઉટ એવરીથિંગ ધેટ આઈ ડીડ એન્ડ ટુક ધેર એડવાઇસ બિફોર જમ્પિંગ ઇન ટુ એક્શન. પણ આપણને પૂછ્યું છે, આપણે લખશું ત્યારે આપણે શું લખશું? આઈ ઓલવેઝની જગ્યાએ શું લખશું? અરુણ ઓલવેઝ. અરુણ ઓલવેઝ ઇન્ફોર્મ હિઝ પેરેન્ટ્સ અબાઉટ હિઝ એક્ટિવિટી એન્ડ ટુક ધેર એડવાઇસ બિફોર જમ્પિંગ ઇન ટુ એક્શન. એવી રીતે આપણે આન્સર લખીશું. ત્યારબાદનો પ્રશ્ન છે હુ આર સેડ ટુ બી ધ પાયોનિયર્સ ઓફ ધ પાયરોટેકનિક. સૌથી સહેલો જવાબ આપવાની રીત હોય ને તો વુથી પૂછાતા હોય તો. વુથી પૂછે છે એનો મતલબ એમ કે આપણી પાસે નામ જાણવા માંગે છે. તો વુની જગ્યાએ જે નામ હોય એ નામ લખી પાછળનું વાક્ય બેઠે બેઠું લખી નાખો એટલે પૂરા વાક્યમાં જવાબ થઈ ગયો. અહીંયા આપણે ખ્યાલ જ છે ચાઇનીઝ આવશે તો વુની જગ્યાએ લખવાનું ધ ચાઇનીઝ. ચાઇનીઝ પછી જો બેઠે બેઠું આર સેડ ટુ બી ધ પાયોનિયર ઓફ ધ પાયરોટેકનિક્સ. બેઠે બેઠું વુ છે એમાં તમને નામ પૂછ્યું છે, નામ જ જાણવા માંગે છે જવાબવાળા. તો તમારી જગ્યાએ નામ લખી પાછળનું જે પ્રશ્ન છે પ્રશ્ન બેઠો બેઠો લખી પ્રશ્નાર્થ ચિહ્ન કાઢી નાખવાનું એટલે તમારું પૂરા વાક્યમાં જવાબ થઈ ગયો. ત્યારબાદનો પ્રશ્ન છે વાય ડીડ રોજર બેકન રાઇટ અબાઉટ બ્લેક પાવડર ઇન અ કોડ લેંગ્વેજ. તો અહીંયા ભૂતકાળમાં પૂછો છે, પણ જો જ્યારે વાયથી પ્રશ્ન પૂછાય ને ત્યારે મોટાભાગે કેવું થતું હોય ખબર? આ વાય અને એના પછી જે ટુ બીનું રૂપ છે ને એને સાઈડમાં રાખી પાછળનું જે વાક્ય છે એ બેઠે બેઠું લખવાનું. પણ ડીડથી પૂછવું છે તો રાઇટનું રોટ થઈ જશે. બેઠે બેઠું અહીંયા લખી પ્રશ્નાર્થ ચિહ્ન કાઢી બીકોઝ એડ કરીને પછી જવાબ એડ કરવાનો એટલે મસ્ત રીતે પૂરા વાક્યમાં જવાબ થશે. જુઓ તમે અહીંયા રોજર બેકન રોટ અબાઉટ બ્લેક પાવડર ઇન અ કોડ લેંગ્વેજ બીકોઝ. અહીંયા સુધી આવ્યું આ પ્રશ્નાર્થ ચિહ્ન કાઢીને બીકોઝ. શું કામ? હી કન્સિડરેડ
ઇટ અ વેરી ડેન્જરસ સબસ્ટેન્સ. અહીંયા છે ને જો પ્રવાદ, હી કન્સિડર્ડ ઇટ સચ અ ડેન્જરસ સબસ્ટેન્સ. તો આવી રીતે છે તમે આન્સર લખી શકો છો જ્યારે વાયથી એનાથી પૂછે ત્યારે. ત્યારબાદનો પ્રશ્ન છે, વોટ ડીડ શુક્રાચાર્ય નો. શુક્રાચાર્ય છે તે શું જાણતા હતા? વોટ ડીડ શુક્રાચાર્ય નો. તો અહીંયા જો છે જવાબ, શુક્રાચાર્ય who knew the mantra or magic formula for bringing dead people back to life. આવી રીતે લખીને આવતા રહેશે. અલા અહીંયા જવાબ આવી રીતે થશે, શુક્રાચાર્ય ન્યૂ ધ મેજિક મંત્ર ફોર બ્રિંગિંગ ધ ડેડ પીપલ બેક ટુ લાઈફ. અહીંયા જે વુ છે ને એ એડ કરવાની જરૂર નથી, ડાયરેક્ટ શુક્રાચાર્ય ન્યૂ ધ મેજિક મંત્ર ઓર મેજિક ફોર્મ્યુલા બ્રિંગિંગ ડેડ પીપલ ટુ બેક ટુ લાઈફ. એવી રીતે તમે આન્સર છે તે લખી શકો છો. ત્યારબાદનો પ્રશ્ન છે, શુક્રાચાર્ય રિસ્ટોર્ડ ટુ લાઈફ ડોટ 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 ડોટ. હવે જો જ્યારે ડોટ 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 આપેલું હોય ને એનો મતલબ છે આગળ એવું સમજવાનું, કમ્પ્લીટ ધ સેન્ટેન્સ, વાક્ય પૂરું કરો. તો અહીંયા જો રિસ્ટોર્ડ ટુ મેની લાઈફ છે, તો અહીંયા હી રિસ્ટોર્ડ ટુ મેની અસુર્સ હુ વેર કિલ્ડ ઇન ધ બેટલ્સ અગેન્સ્ટ ધ દેવ્સ. એવી રીતે છે. તો અહીંયા જવાબ પણ આપણે એવી રીતે જ લખીશું, પણ અહીંયા આપણને શુક્રાચાર્ય આપ્યું છે એટલે આપણે શુક્રાચાર્ય તો લખવું જ પડશે. શુક્રાચાર્ય રિસ્ટોર્ડ ટુ મેની અસુર્સ હુ વેર કિલ્ડ ઇન ધ બેટલ્સ અગેન્સ્ટ ધ દેવ. પૂર્ણ વિરામ આવે ત્યાં વાક્ય આપણું પૂરું થઈ જશે. ત્યારબાદનો પ્રશ્ન છે, વોટ ઇઝ દેવાંગી પેસિનેટેડ અબાઉટ. વોટ ઇઝ દેવાંગી પેસિનેટેડ અબાઉટ. તો અહીંયા જો લખ્યું, દેવાંગી સે બર્ડિંગ ઇઝ માય પેશન. એટલે આવો જવાબ લખીને આવશો ને તમે, દેવાંગી સે બર્ડિંગ ઇઝ માય પેશન. પણ જવાબ આપણે આવી રીતે લખવાનો છે, દેવાંગી ઇઝ પેસિનેટેડ અબાઉટ બર્ડિંગ. વોટ ઇઝ કાઢી નાખો, દેવાંગી પછી ટુ બીનું રૂપ ઇઝ, પેસિનેટેડ અબાઉટ આ કાઢીને પછી જવાબ આવતો હોય તે અડધો જવાબ તમને પ્રશ્નમાંથી જ મળી રહેશે. ત્યારબાદ આપણે જોઈએ, ડિસ્ક્રાઇબ ધ ઇન્ડિયન ગ્રે હોર્નબિલ. ડિસ્ક્રાઇબ કરવાનો છે આપણે કેવો છે. તો અહીંયા છે જો, ઇટ હેઝ ગ્રે ફીધર ઓલ ઓવર ધ બોડી વિથ લાઇટ ગ્રે એન્ડ ડલ બેલી. પણ અહીંયા ઈટ છે, ઈટ તો કોની વાત થાય છે? ઇન્ડિયન ગ્રે હોર્નબિલની વાત થાય છે. તો આપણે આગળ એનું નામ લખવું પડશે ને. ધ ઇન્ડિયન ગ્રે હોર્નબિલ હેઝ ગ્રે ફીધર્સ ઓલ ઓવર ધ બોડી વિથ લાઇટ ગ્રે એન્ડ ડલ બેલી. તો એવી રીતે છે આપણો જવાબ બનશે. ત્યારબાદ આપણે વાત કરીએ પ્રશ્નપત્ર 2ના 1 થી 10 પ્રશ્નો વિશે. જોઈએ, સૌથી પહેલો પ્રશ્ન છે, વેર ડીડ પ્રેમ ચોપડા ગાઈડેડ રામસિંગ 070 ફોર વોટ. તો અહીંયા છે જો, પ્રેમ ચોપડા ગાઈડેડ રામસિંગ 070 ટુ ઝવેરી બ્રધર ફોર લિફ્ટિંગ પ્રિસિયસ જેમ્સ. લિફ્ટિંગનો મતલબ થાય ચોરી કરવા માટે ગાઈડ કરે છે. તો આપણે આન્સર આવી રીતે લખી શકીએ, પ્રેમ ચોપડા ગાઈડેડ રામસિંગ 070 ટુ ઝવેરી બ્રધર્સ ટુ સ્ટીલ પ્રિસિયસ જેમ્સ. ટુ પછી હંમેશા V1 વાળું રૂપદ આવશે. હવે અહીંયા તમારે વન ડે લખવાની જરૂર નથી, આટલું બધું લખવાની જરૂર નથી, વન ડે પ્રેમ એમ નહીં, વન ડેને કાઢી નાખો, અહીંયાથી આન્સર શરૂ થાય છે અને અહીંયા આન્સર તે પૂરો થઈ જાય છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 2, વાય વોઝ પ્રેમ ચોપડા અરેસ્ટેડ. તો અહીંયા જો, પ્રેમ ચોપડા વોઝ અરેસ્ટેડ ફ્રોમ હિઝ હોમ. ક્યાંથી પકડાનો એવું નથી પૂછ્યું, ફ્રોમ હિઝ હોમ ક્યાંથી એવું નથી પૂછ્યું, વાય શું કામ, એઝ ધ ઓનર ઓફ રામસિંગ 070 ધ થીફ. તો અહીંયા આપણો આન્સર એવું બનશે, પ્રેમ ચોપડા વોઝ અરેસ્ટેડ બીકોઝ હી વોઝ ધ ઓનર ઓફ રામસિંગ 070 ધ થીફ. એવો આપણો આન્સર થશે. સમજો ને તરા બેઠું લખીને આવતા રહેશો, પૂછાશે તો. ત્યારબાદ છે, વોટ વિલ ધ સેકન્ડ પેર ઓફ આઈઝ ડુ. વિલ જો ભવિષ્યકાળમાં પૂછ્યો છે, આન્સર પણ ભવિષ્યકાળની અંદર લખાશે. આન્સર આવી રીતે આવશે. જો અહીંયા છે ને અંધર પેર, તો આ સેકન્ડ પેરની વાત થાય છે. લુક એટ ધ ચિલ્ડ્રન એન્ડ સે એન્ડ આઈ અન્ડરસ્ટેન્ડ એન્ડ આઈ લવ યુ વિધાઉટ અટરિંગ અ વર્ડ. તો અહીંયા આપણે શેની વાત કરીએ છીએ? સેકન્ડ પેરની. તો અનધર પેરની જગ્યાએ શું આવશે? ધ સેકન્ડ પેર. ધ સેકન્ડ પેર ઓફ આઈઝ વિલ લુક એટ ધ ચિલ્ડ્રન એન્ડ સે આઈ અન્ડરસ્ટેન્ડ એન્ડ આઈ લવ યુ વિધાઉટ અટરિંગ વર્ડ. એવી રીતે આન્સર થશે. ત્યારબાદ છે, વોટ વિલ ધ થર્ડ પેર ઓફ આઈઝ ડુ. થર્ડ પેર ઓફ આઈઝ ડુ કરે છે. તો અહીંયા છે જો, ધ થર્ડ પેર ઓફ આઈઝ સી ઓલ સિક્રેટ થિંગ વિથઆઉટ ઓપનિંગ ધેમ. તો અહીંયા આપણો આન્સર એવો જ થશે, ધ થર્ડ પેર ઓફ આઈઝ વિલ સી ઓલ સિક્રેટ વિથઆઉટ ઓપનિંગ ધેમ. એવી રીતે. ત્યારબાદનો પ્રશ્ન છે, હાઉ ઇઝ ઇન્કેડેન્સેન્ટ લાઇટ પ્રોડ્યુસ. હાઉ ઇઝ ઇન્કેડેન્સેન્ટ લાઇટ પ્રોડ્યુસ. કેવી રીતે આ ઇન્કેડેન્સેન્ટ લાઇટ છે પ્રોડ્યુસ થાય? પહેલી જ લાઇનમાં જવાબ છે, ઇન્કેડેન્સેન્ટ લાઇટ ઇઝ પ્રોડ્યુસ વેન અ સબસ્ટેન્સ ઇઝ હીટેડ સો મચ ધેટ ઇટ બ્રિંગ્સ ટુ ગ્લો. આટલો જ જવાબ છે અહીંયા, એવો ને એવો મેં નીચે મેન્શન કરેલો છે. તો આવી રીતે એનો આન્સર આવશે.
ત્યારબાદ છે વાય ઇઝ ધ ટેમ્પરેચર ઓફ ફાયરવર્ક કંટ્રોલ્ડ. વાય ઇઝ ધ ટેમ્પરેચર ઓફ ફાયરવર્ક કંટ્રોલ્ડ. તો અહીંયા છે ધ ટેમ્પરેચર ઓફ ફાયરવર્ક ઇઝ કંટ્રોલ્ડ. ધ ગ્લો ઓફ ઇટ્સ મેટાલિક સબસ્ટેન્સ કેન મેનિપ્યુલેટ ટુ ડિઝાયર્ડ કલર એટ ધ પ્રોપર ટાઈમ. પણ જો અહીંયા વેન લખ્યું છે તો ક્યારે એટલે ક્યારે, ભવિષ્યમાં ક્યારે પ્રશ્નની શરૂઆત વેનથી થાય, વેદથી થાય, વોટથી થાય, ડબલ્યુએચ ક્વેશ્ચનથી થાય, પણ જવાબની શરૂઆત ક્યારેય પ્રશ્નસૂચક શબ્દોથી થશે નહીં. એટલે અહીંયાથી બેઠે બેઠું લખી ન શકતા વેન ધ ટેમ્પરેચર, એવી રીતે નહીં. પ્રશ્નની શરૂઆત વેનથી, વોટ, વાયથી થશે, પણ જવાબની શરૂઆત ક્યારેય પ્રશ્નસૂચક શબ્દોથી થશે નહીં. એટલે આપણે લખશું ધ ટેમ્પરેચર ઓફ ફાયર વર્ક ઇઝ કંટ્રોલ સો ધેટ, સો છે બીકોઝનું કાર્ય કરે છે અહીંયા, સો ધેટ ધ ગ્લોઝ ઓફ ઇટ્સ મેટાલિક સબસ્ટેન્સ કેન બી મેનિપ્યુલેટ ટુ બી અ ડિઝાયર્ડ કલર એટ ધ પ્રોપર ટાઈમ. પણ અહીંયાથી પ્રશ્નના જવાબની શરૂઆત કરતા નહીં. ત્યારબાદ જોઈએ હાઉ ડુ ધ માઇગ્રેટરી બર્ડ્સ ટ્રાવેલ વિધાઉટ એની મેપ. અહીંયા એની છે, એની મેપ. ઓકે, હાઉ ડુ ધ માઇગ્રેટરી બર્ડ્સ ટ્રાવેલ વિધાઉટ એની મેપ. તો અહીંયા છે જો ધે ટેક હેલ્પ ઓફ ધ સન ટુ ફાઇન્ડ ધેર વે. હવે અહીંયા ધ્યેય એટલે કોની વાત થાય છે? અહીંયા આમ તમે લખીને આવતા રહેશો ધે ટેક હેલ્પ ઓફ ધ સન ટુ ફાઇન્ડ ધેર વે. તો ધ્યેય એટલે કોની વાત કરો છો? કારણ કે આપણે ડાયરેક્ટ જવાબ લખીએ છીએ, પ્રશ્ન તો લખતા નથી. તો ચેક કરવાવાળાને કેમ ખબર પડશે કે તમે શેની વાત કરો છો? તો અહીંયા આપણે ધ્યેયની જગ્યાએ લખવું પડશે ને માઇગ્રેટરી બર્ડ્સ, એટલે એ ભૂલાય નહીં. આખા વાક્યમાં જવાબ એને જ કહેવાય. એટલે આપણે લખશું ધ માઇગ્રેટરી બર્ડ્સ ટેક હેલ્પ ઓફ ધ સન ટુ ફાઇન્ડ ધેર વે. એવી રીતે આપણે જવાબ લખીશું. ત્યારબાદ પ્રશ્ન છે ઇન વિચ પેટર્ન ડુ ક્રેન્સ એન્ડ ગીઝ ફ્લાય. ઇન વિચ પેટર્ન ડુ ક્રેન્સ એન્ડ ગીઝ ફ્લાય. તો અહીંયા જો બર્ડ્સ લાઈક ક્રેન્સ, ડક્સ એન્ડ ગીઝ ફ્લાય ઇન ફોર્મેશન ઓફ વી શેપ. અહીંયા 3નું કીધું છે, પણ આપણને કેટલાનું પૂછ્યું? 2નું જ પૂછ્યું છે. તો આપણે શું કામ વધારે લખીએ? તો 2માં જ લખવાનું છું. ક્રેન્સ એન્ડ ગીઝ ફ્લાય ઇન વી શેપ ફોર્મેશન. 2નું પૂછ્યું એટલે 2નું જ લખો. ક્રેન્સ એન્ડ ગીઝ ફ્લાય ઇન વી શેપ ફોર્મેશન. આટલો જવાબ છે તે બનશે. ત્યારબાદ પ્રશ્ન છે વોટ વોઝ બ્લેન્ડફોંગ હોલ્ડિંગ ઇન હિઝ હેન્ડ. વાય. બ્લેન્ડફોન્ડે એના હાથમાં શું પકડી રાખ્યું હતું? શું કામ? તો હિઝ ફિંગર હેલ્ડ. ફિંગર હેલ્ડ મતલબ એ બધું થયું ને કે એનો હાથે પકડી રાખ્યું તેના હેન્ડે ઓફ હ્યુમન બોન્ડેજ વિચ વોઝ ટુ શો હુ હી વોઝ. આન્સર આપણે આવી રીતે લખશું બ્લેન્ડફોર્મ વોઝ હોલ્ડિંગ ધ બુક ઓફ હ્યુમન બોન્ડેજ ટુ શો હુ હી વોઝ. એ દેખાડવા માટે કે કોણ છે એટલા માટે એને બુક પકડી હતી. ત્યારબાદ છે વાય ડીડ બ્લેન્ડફોર્ડ ડિસાઇડ. વોટ ડીડ બ્લેન્ડફોર્ડ ડિસાઇડ અબાઉટ ધેર રિલેશનશિપ. એના રિલેશનશિપ વિશે શું ડિસાઇડ કરતો હતો? તો આન્સર એનો આપણે આવી લખશું બ્લેન્ડફોર્મ ડિસાઇડ ધેટ ધેર રિલેશનશિપ વોઝ નોટ લવ. ધીસ વુડ નોટ બી લવ છે ને. ધ રિલેશનશિપ વોઝ નોટ લવ બટ ઇટ વુડ સમથિંગ પ્રિસિયસ. ઇટ વુડ સમથિંગ પ્રિસિયસ, અ ફ્રેન્ડશિપ ફોર વિચ he would always be grateful. એવી રીતે છે આપણે આન્સર લખીશું. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 3, પ્રશ્નપત્ર 3, ક્વેશ્ચન પેપર 3. તેના 1 થી 10 પ્રશ્નો છે તેની આપણે વાત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે વોટ આર ધ એડવાન્ટેજ ઓફ સોલર પાવર. વોટ આર ધ એડવાન્ટેજ ઓફ સોલર પાવર? તો આના આન્સરની અંદર હશે સોલર પાવર ઇઝ ચીપર ધેન કેરોસીન. અહીંયા છે ધીસ ઇઝ ચીપર ધેન કેરોસીન. ધેટ ઇઝ, તો કેની વાત થાય છે? સોલર પાવરની. સોલર પાવર ઇઝ ચીપર ધેન કેરોસીન એન્ડ બિંગ અ સ્મોકલેસ સોર્સ ઓફ લાઇટ, સો ઇટ્સ ગુડ ફોર કસ્ટમર્સ હેલ્થ. ઇટ્સ ગુડ ફોર કસ્ટમર્સ હેલ્થ. તો આ પ્રશ્નનો જવાબ અહીંયા જે છે એને આપણે આવી રીતે લખવાનો પ્રયત્ન કરી શકીએ. ત્યારબાદ છે બીજો પ્રશ્ન વોટ ફેસિલિટી ડઝ એમજીપી પ્રોવાઈડ વિથ અ નેટવર્ક ઓફ લો કોસ્ટ સોલર માઇક્રોગ્રીડ. તો અહીંયા એનો આન્સર જે શરૂ થાય છે, પણ અહીંયા આપણે લખશું આવી રીતે એમજીપી પ્રોવાઈડ. કરતા થયો ને એટલે આપણે એનાથી જ લખશું એમજીપી પ્રોવાઇડ્સ 2 LED લાઇટ્સ એન્ડ અ મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ વિથ અ નેટવર્ક ઓફ લો કોસ્ટ સોલાર માઇક્રો ગ્રીડ્સ. એનો આન્સર એવી રીતે થશે. ત્યારબાદ છે વોટ ડીડ ધ એન્જલ રિક્વેસ્ટ ધ લોર્ડ. વોટ ડીડ ધ એન્જલ રિક્વેસ્ટ ધ લોર્ડ. અહીંયા છે ને જો રિક્વેસ્ટ ધ એન્જલ પ્લીઝ ગો ટુ બેડ, ડુ નોટ ટેક સો મચ ટ્રબલ ઇન અ સિંગલ ડે. તો અહીંયા આપણે લખવું તો પડશે ને કોણ એની રિક્વેસ્ટ કરે છે. તો અહીંયા જવાબની શરૂઆત આપણે આવી રીતે કરશું ધ એન્જલ રિક્વેસ્ટેડ ધ લોર્ડ. ધ એન્જલ રિક્વેસ્ટેડ ધ લોર્ડ
to go to bed and not take so much trouble in one day અથવા single day. જવાબ આવી રીતે થશે. Why did the Lord refuse to rest? તો જો અહીંયા I cannot, he refuse, he એટલે ભગવાનની વાત થાય છે. he refuse, શું કામ રિફ્યુઝ કરે છે? why, શું કામ રિફ્યુઝ કરે છે? I have almost completed the work. I have put the best of my ideas into this model. આન્સર આપણે આવી રીતે લખશું. The Lord refused to rest because he had almost completed his work and had put the best of his ideas into this model, into the model. એવી રીતે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 5. What was an exciting experience for Helen? What was an exciting experience for Helen? તેના આન્સરની અંદર આપણે લખીશું when Miss Sullivan made some finger movement on Helen's palm. It was an exciting experience for her. અહીંયા છે ને જો, then Miss Sullivan made some finger movement on my palm. It was an exciting experience. તો my palm તો કોના? હેલનની વાત થાય છે. તો હેલન કોણ છે? she. તો એના આવશે her. ઓકે, તો અહીંયા આપણે એટલા માટે લખ્યું છે ને when Miss Sullivan made some finger movements on Helen's palm, it was an exciting experience for her. અહીંયા હરની જગ્યાએ તમે હેલેનનું નામ પણ લખી શકો છો. ત્યારબાદનો પ્રશ્ન છે which was the first word that Helen learned? Which was the first word that Helen learned? આપણને બધાને ખબર છે ડોલ, એટલે ત્યાં સીધું DOOL કરીને આવવાની જરૂર નથી. આન્સર આવી રીતે લખો તમે. The first word that Helen learned was doll. પૂરા વાક્યમાં જવાબ લખો. The first word that Helen learned was doll. ત્યારબાદ પ્રશ્ન છે which qualities of Kutch attracted Devyani towards him? Which qualities of Kutch attracted Devyani towards him? તો જો Kutch was a young, handsome and very intelligent and no wonder Devyani fell in love with him at first sight. મતલબ એ યંગ હતો, હેન્ડસમ હતો, ઇન્ટેલિજન્ટ હતો, એ એની ક્વોલિટીને અટ્રેક્ટ કર્યો ને. તો આપણે આન્સર શું લખશું? Kutch was young, handsome and intelligent. So, Devyani was attracted towards him. એવી રીતે આપણે એનો આન્સર લખીશું. ત્યારબાદ છે what feelings did Kutch have for Devyani? What feelings did Kutch have for Devyani? પેરેગ્રાફને ધ્યાનમાં રાખીને જવાબ આપવાનો છો. આગળ જઈને તમે સિસ્ટર કરશો, પણ અહીંયા તો આપણે એને શું કરવાની છે? ફ્રેન્ડ બનાવવાની છે આ પેરેગ્રાફ પ્રમાણે. Kutch liked Devyani and consider her a friend. Kutch liked Devyani and consider her a friend. એવી રીતે જ છે આપણે આનો આન્સર આપવાનો છે. જો અહીંયા છે ને Kutch like her and consider her a friend. ઓકે, એવી રીતે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 9. What does tune up refer to? આ MP છે, મને એવું લાગે આ પૂછવાનું છે. What does tune up refer to? તો tune up refers to preparing your mind and body for a particular task. ટ્યુન અપનો મતલબ શું થાય? કે તમારું જે માઇન્ડ એન્ડ બોડી છે તેને તમે પર્ટિક્યુલર ટાસ્ક માટે તૈયાર કરો, એનો મતલબ એવો થશે. ત્યારબાદ આગળ જોઈએ વોટ ડઝ ડૉક્ટર મંસૂરી આસ્ક કંદર્પ ટુ આઈડેન્ટિફાય? ડૉક્ટર મંસૂરી છે તે કંદર્પને શું આઈડેન્ટિફાય કરવાનું કહે છે? તેનો આન્સર થશે ડૉક્ટર મંસૂરી આસ્ક કંદર્પ ટુ ઓબ્ઝર્વ હિમસેલ્ફ. અહીંયા શું લખ્યું? ઓબ્ઝર્વ યોર સેલ્ફ. તો યોર સેલ્ફ એટલે કંદર્પની સેલ્ફ, તો કંદર્પમાં આવશે હિમસેલ્ફ. ઓકે, ઓબ્ઝર્વ હિમસેલ્ફ ફોર અ વીક ઓર ટુ એન્ડ આઈડેન્ટિફાય સ્ટ્રેન્થ એન્ડ વીકનેસ. શું કહે છે? એન્ડ આઈડેન્ટિફાય યોર સ્ટ્રેન્થ એન્ડ વીકનેસ. તો આ હતા પ્રશ્નપત્ર 3ના 1 થી 10 જવાબો. ત્યારબાદ આપણે વાત કરીએ પ્રશ્નપત્ર 4ની. તેના 1 થી 10 પ્રશ્નો જોઈએ. શરૂ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે વોટ હેપન્ડ after Prem Chopra was arrested? What happened after Prem Chopra was arrested? After Prem Chopra was arrested, he was released on bail until the court hearing. જો અહીંયા છે ને after he is arrested, Prem Chopra was released on bail, the court hearing, until the court hearing. તો એવો જ આન્સર થશે after Prem Chopra was arrested, he was released. અહીંયા પ્રેમ ચોપડા લખો તો પણ ચાલે, પ્રેમ ચોપડા was released એમ, પણ હી લખો તોય ચાલે. હી વોઝ રિલીઝ ઓન બેલ અન્ટિલ ધ કોર્ટ હિયરિંગ. ત્યારબાદનો પ્રશ્ન છે વોટ ડીડ પ્રેમ ચોપડા આર્ગ્યુ ઇન ધ કોર્ટ? પ્રેમ ચોપડા શું આર્ગ્યુ કરે છે કોર્ટની અંદર? તેનો આન્સર થશે પ્રેમ ચોપડા આર્ગ્યુડ
that someone must tamper with the robot's program and that police had found him at home. એ આર્ગ્યુ કરે છે ને કે someone else seems to have tampered with Ramsing 070 program. The police found me at home. Found me એટલે કોને? he, તેને, પ્રેમ ચોપડાને. એટલે આન્સર આપણો આવી રીતે થશે, પ્રેમ ચોપડા argued that someone must have tampered with the robot's program and that the police had found him at home. ત્યારબાદનો પ્રશ્ન છે, who was curious to know the details? Who was curious to know the details? તો અહીંયા છે જો, the angel was curious. તો અહીંયા આપણે આન્સર લખીશું, the angel was curious to know the details. આપણે આગળ જેવું કીધું હતું કે who થી પૂછવાનું છે તો ખાલી નામ જાણવા માંગે છે, તો નામ લખ્યું the angel, ત્યારબાદ બેઠું was curious to know the details, પ્રશ્નાર્થ ચિહ્ન નીકળી જશે. ત્યારબાદનો પ્રશ્ન છે, how many hands and eyes should she have? how many નો જવાબ કેટલામાં આવશે, મતલબ એ સંખ્યા જાણવા માંગે છે. અહીંયા પ્રશ્ન શું પૂછે, how many hands and eyes should she have? તો સંખ્યા જાણવા માંગે, આપણે સંખ્યા આપશું. she should have 6 pairs of hands and 3 pair of eyes. એટલો જ છે આનો આન્સર છે તે થશે. she has have 6 pair of hands and she must have 3 pairs of eyes. તો આ બંનેને મિક્સ કરીને આપણે આન્સર થશે, she should have 6 pairs of hands and 3 pairs of eyes. એવી રીતે આન્સર શોર્ટમાં બનશે. ત્યારબાદ છે, what is pyrotechnics? what is pyrotechnics? તો અહીંયા છે, pyrotechnics is the science of firework. the science of firework is technically called pyrotechnics. બેઠું છાપી દેશો, ખબર પડી જશે. અલગ કંઈક લખો, pyrotechnics is the science of fireworks. આને ઉલટાવી દો, pyrotechnics is the science of firework. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 6, why is the household match a special pyrotechnics device? જે આપણે ઘરે બાકસ આવે ને એ કેમ સ્પેશિયલ છે? કારણ કે એક જ એવું છે કે જેની અંદર બધું વસ્તુ સમાયેલી છે. તો અહીંયા જો, the household match is a special pyrotechnic device. આટલું લખ્યું, આને કાઢીને જો બેઠું લખ્યું છે ને જવાબમાં, why is, why પછી to be ના રૂપને સાઈડમાં રાખીને the household match a special pyrotechnic device. ત્યારબાદ because થી વાક્યની શરૂઆત કરી છે, જવાબની શરૂઆત કરી છે, because all the pyrotechnics effect, heat, smoke, light, gas and sound are present in it. તો એવી રીતે આન્સર છે આપણે લખી શકીએ છીએ. ત્યારબાદ છે, કચ્છ લવ ફોર દેવ્યાની વોઝ અ બ્રધર્સ લવ ફોર સિસ્ટર બીકોઝ ... જો ... આવ્યું એટલે વાક્ય પૂરું કરવાનું છે. વાક્યને આપણે ઉપરથી છે તે ગોતી અને પૂરું કરવાનું છે. વાક્ય આવી રીતે પૂરું થશે, કચ્છ લવ્સ ફોર દેવ્યાની વોઝ brothers love for sister because both of them come out from her father Shukracharya. both of them come out from her father Shukracharya. બંને એના પિતામાંથી જ બહાર આવ્યા છે, એટલા માટે એને કઈ રીતે કહે છે, brothers love for sister. ત્યારબાદ છે, what did દેવ્યાની tell Kach about her love for him? what did દેવ્યાની tell Kach about love for him? તો અહીંયા કહે છે જો, રિમેમ્બર માય લવ ફોર યુ સેવ ફ્રોમ 3 times કહે છે ને, તો અહીંયા કહે છે દેવ્યાની ટોલ્ડ કચ ધેટ ઇટ વોઝ હર લવ ફોર હિમ, ધેટ સેવ્ડ હિમ ફ્રોમ ધેટ 3 times. જવાબ છે આવી રીતે આપણે લખી શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 9, વોટ ડઝ હેવી ફૂડ ડુ? તો જો અહીંયા છે, હેવી ફૂડ ડાયરેક્ટ્સ ધ બ્લડ ફ્લો to the digestive system resulting into slowing down the brain activity. એટલું બધું છે, પણ અહીંયા જો લખો, heavy food directs the blood flow to digestive system resulting into slowing down the brain activity. તો આ આપણો આન્સર છે તે અહીંયાથી અહીંયા સુધી થશે. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન, what kind of food shouldn't eat? what kind of food shouldn't eat? સ્ટુડન્ટને કેવું ફૂડ ખાવું જોઈએ? તો અહીંયા લખ્યું છે, સ્ટુડન્ટ should eat light and easy digest food with enough soup, juice, dal, milk, છાશ, લસ્સી and raw vegetable fruits. તો અહીંયા જો આપણને સજેસ્ટ પણ કર્યું છે, ફોર ફેટી ફૂડ્સને આપણે ઇગ્નોર કરવા જોઈએ અને આપણે શું ખાવું જોઈએ? સૂપ, જ્યુસ, દાલ, મિલ્ક, છાશ, લસ્સી, એવી રીતે. પણ અહીંયા આપણે પ્રશ્ન પૂછ્યો છે તો જવાબ આપણે આવી રીતે લખી શકીએ, સ્ટુડન્ટ શુડ ઇટ લાઇટ એન્ડ ઇઝી ટુ ડાયજેસ્ટ ફૂડ વિથ ઇનફ સૂપ, જ્યુસ, દાલ, મિલ્ક, છાશ, લસ્સી
and raw vegetables and fruits. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર 5ના 10 પ્રશ્નોની. તો ચાલો જોઈએ. પહેલો પ્રશ્ન છે, વોટ ડીડ ધ સેક્રેટરી પોઈન્ટ આઉટ? વોટ ડીડ ધ સેક્રેટરી પોઈન્ટ આઉટ? The secretary point out that through reading, women would realize their own strength and forge a unity. What did secretary point out? So, the secretary of the library point out that through reading, women would realize their own strength and forge the unity. અહીંયા બેઠું લખી નાખો તો પણ ચાલે, કોઈ ચેન્જીસની જરૂર છે નહીં. ત્યારબાદનો પ્રશ્ન છે, હાઉ ડઝ ધ લાઇબ્રેરી હેલ્પ વુમન? લાઇબ્રેરી છે વુમનને કઈ રીતે મદદ કરે છે? તો અહીંયા છે જો આન્સર, પણ આપણે અહીંયા જવાબ કરી લખશું ધ લાઇબ્રેરી હેલ્પ્સ વુમન. આ વાત કરી, ધ લાઇબ્રેરી હેલ્પ્સ વુમન ટુ મેનેજ ફેમિલી કોન્ફ્લિક્ટ્સ, લીગલ ડિસ્પ્યુટ્સ એન્ડ પ્રોફેશનલ પ્રોબ્લેમ. આવી રીતે છે આપણે છાપા કરતા આવી રીતે આન્સર લખીશું. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 3, વાય વોઝ અરુણ હર્ટ? વાય વોઝ અરુણ hurt? Arun was hurt because a lake next to his house was so polluted that it spread mosquitoes and turned the place into ugly neighborhood. This hurt me badly. જો ઉપરનું છે ને એ એને હર્ટ કરે છે, પણ આપણે આન્સર આવી રીતે લખશું, Arun was hurt because the lake next to his house was so polluted that it spread mosquitoes and turned the place into an ugly neighborhood. ત્યારબાદનો પ્રશ્ન છે, what did Arun do? ચલો એને હર્ટ કરતું તો પછી અરુણે શું કર્યું? what did Arun do? તો અહીંયા પ્રશ્ન છે, Arun got together with a couple of his friends and cleaned the pond next to his house, અથવા cleaned the lake next to his house. જો છે અહીંયા છે ને, I got together with a couple of my friends and cleaned the pond next to my house. તો આ એટલે કોની વાત થાય છે? અરુણની વાત થાય છે. તો ત્યાંથી આપણે શરૂઆત કરીશું, અરુણ got together with a couple of his friends and cleaned the pond next to his house. ત્યારબાદનો પ્રશ્ન છે, what shows that Helen was determined to study at the college? what show એવું શું બતાવે છે કે હેલન ડિટરમાઇન્ડ છે? તો જો, Helen knew that there were difficulties in her way, but she was eager to overcome them. જો અહીંયા છે પ્રશ્ન, challenges in my way but I was eager to overcome. તો એ જ એ દર્શાવે છે, એ જ એનો નિર્ણય છે કે એને સ્ટડીની અંદર આતુરતા છે. ત્યારબાદનો પ્રશ્ન છે, how did Helen study at Radcliffe College? Radcliffe College છે ત્યાં હેલેન કઈ રીતે સ્ટડી કરતી હતી? તો જો, the lecture were spelled into Helen's palm as rapidly as possible and she would note down whatever she remembered when she went back home. અહીંયા છે જો પ્રશ્નનો જવાબ, તો આપણે એને ત્યાં લખીશું એવી રીતે. ત્યારબાદનો પ્રશ્ન છે, what did Shubhangi see in the polo forest? what did Shubhangi see in the polo forest? તો અહીંયા છે જો, Shubhangi said, when I visit my friend's Nazim home in the polo forest I saw many nests of weaver birds on bubble trees. પણ એવું બેઠું છાપવાની કંઈ જરૂર છે નહીં. આન્સર ખાલી આટલો થશે, Shubhangi saw many nests of weaver birds on bubble trees in the polo forest. આટલો જ છે તે આન્સર થશે. ત્યારબાદનો પ્રશ્ન છે, what does the weaver bird use to weave nest? what does the weaver bird use to weave its nest? તો અહીંયા એનો આન્સર આવી રીતે થશે, the weaver bird used long thread like grass leaves to build its nest. The weaver bird used long thread like grass leaves to build its nest. અહીંયા છે જો, weaver bird prefers long thread grass to leaves to build its nest. એ જવાબ છે પણ તમારો સાચો હોય. પ્રિફર કરવું, લાઇક કરવું એ બંને સમાનાર્થી છે. ત્યારબાદનો પ્રશ્ન છે, why did Miss Millen refuse to give her photograph? Why did Miss Millen refuse to give her photograph? તો અહીંયા આપણે આન્સર લખી શકીએ, why did ને સાઈડમાં કાઢી, Miss Millen refused to give her photograph એટલું લખી, because થી વાત પ્રશ્નની જવાબની શરૂઆત કરીશું, because
She thought that if his feeling for her had any reality, her looks won't matter. એટલા માટે રિફ્યુઝ કરે છે. જો she had refused his or request of photograph, she explained, if your feeling એટલે his feeling, blindfoldની feeling, for me એટલે for her, has any reality, my looks won't matter. તો her looks won't matter. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન છે, મિસ મિલેન said that if she was not pretty ... જવાબ કરવાનો છે આપણે પૂરો. અહીંયા છે એનો આન્સર છે. જો સપોઝ આઈ એમ નોટ પ્રિટી, પછી અહીંયાથી છે તે પ્રશ્નનો જવાબ લખી શકાય. તો અહીંયા જો મિસ મેલેન સેડ that if she was not pretty, she would think that he wrote her because he was lonely. તો એને એવું લખશે, I would always fear that you were writing me because you were lonely. તો યુ કોણ છે? બ્લોન્ડ ફોન્ટ છે ને, તો એના માટે હિઝ છે તેનો યુઝ થશે. આઈ હોપ યુ અન્ડરસ્ટેન્ડ વેરી વેલ. ત્યારબાદ આપણે વાત કરવાના છીએ પ્રશ્ન નંબર 11ની. 1 થી 5 પ્રશ્નપત્રો છે, એની અંદર પ્રશ્ન નંબર 11માં તમને શોર્ટ નોટ છે તે આપવામાં આવી છે. પ્રશ્ન હશે, રાઇટ અ શોર્ટ નોટ ફોકસિંગ ઓન ધ ક્વેશ્ચન્સ. 5 પ્રશ્નપત્રો છે. 5 પ્રશ્નપત્રોમાં તમને 10 શોર્ટ નોટ આપવામાં આવી છે. એકના અથવામાં એક છે તમને આપવામાં આવી છે. આપણે બધી જ અહીંયા જોઈએ, બધાના જવાબ પણ અહીંયા જોઈશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં છે, ધ એન્ડ ઓફ ધ સ્ટોરી, ધ ટેસ્ટ ઓફ ટ્રુ લવ. તેનો જવાબ છે તમે આવી રીતે લખી શકો છો. આનો સ્ક્રીનશોટ પણ પાડી શકો છો જો તમારે આગળ વિડીયોઝ ન જોવો હોય તો. જો બ્લેન્ડફોન્ડ attention was divided between the two women. He felt a strong urge to follow the young and beautiful girl. Yet, he also had a deep longing for the woman who had given him great courage and strength. He did not hesitate to introduce himself. He decided that the relationship was not love, but it would be precious, a friendship for which he would always be grateful. He stood straight, saluted, and asked her out dinner. The woman smiled and told him that the young lady had asked her to wear the rose. If Blandford invites her for dinner, she, her elder lady હતી તે, she should tell him that she was waiting for him at the restaurant across the street. This was Blandford's test, which he passed. He proved that he was true love. આવી રીતે છે તમારી શોર્ટ નોટ છે, તમે શોર્ટની અંદર લખી શકો છો. ધ ટેસ્ટ ઓફ ટ્રુ લવ છે એનો એન્ડ. ત્યારબાદ છે, કોન્ફ્લિક્ટ ઓફ રામસિંગ 070 વિથ ઇટ સેલ્ફ. એના આન્સરની અંદર આપણે લખી શકીએ છીએ, રામસિંગ હેડ એન ઇનબિલ્ટ સિસ્ટમ ઓફ 3 પ્રિન્સિપલ. ધ રોબોટ વિલ ઓબે હિઝ માસ્ટર, ધ રોબોટ વિલ નોટ હાર્મ હ્યુમન્સ, and the robot will not take harm to itself. When he was produced in the court, his master, Prem Chopra, was confident that the robot would never disobey him. He had threatened Ram Singh that he would defuse him if he revealed any information about stolen goods. Thus, Ram Singh was in conflict. If he revealed the information, he would disobey his master, and if he did not, he would harm many other people. This conflict brought Ram Singh's end. He chose to break apart rather than tell a lie, hurt human beings, or become unfaithful. આવો આન્સર છે તે આપણે ત્યાં શોર્ટ નોટની અંદર લખી શકીએ અને પૂરા માર્ક્સ છે તે મેળવી શકીએ. ત્યારબાદ પ્રશ્નપત્ર 2ની અંદર શોર્ટ નોટ જોઈએ તો તેની અંદર સૌપ્રથમ છે, હેલેન અ ગિફ્ટેડ લર્નર. તો તેની અંદર આપણે લખી શકીએ, હેલન કેલર વોઝ deaf and blind. Her parents found Miss Sullivan a teacher for the deaf and blind. She learned to spell words through fingers movement on her palm. The second stage of learning was based on the sense of touch. Helen learned to speak through the movements of the lips and the vibration of the throat. She then learned to read raised letters and then with braille. She also learned to type on both ordinary as well as braille typewriter.
Soon she began to write stories and poems. In college, Helen knew there were difficulties in her way, but she was eager to overcome them. The lectures were spelled into her palms as rapidly as possible. She would note down whatever she remembered. When she went back home, she was the first deaf and blind person to graduate and earn bachelor degree of arts degree. Bachelor of Arts degree. તો આવી રીતે છે તમે આન્સર લખી શકો છો. ત્યારબાદ છે ડૉક્ટર મંસૂરીઝ વ્યૂ ઓન ઇમ્પ્રુવિંગ રિટેન્શન. રિટેન્શન એટલે યાદશક્તિ. યાદશક્તિ વધારવામાં ડૉક્ટર મંસૂરીના વ્યૂઝ શું હતા? હાઉ ટુ ઇમ્પ્રુવિંગ રિટેન્શન is a problem faced by almost students. According to Dr. Mansoori, there is no fixed method of improving retention, but a student must identify the way in which he or she learns. There are different learning styles: listening, writing, drawing, flowchart and diagrams, discussion, reflective thinking, etc. A students need to identify which style suits him or her the best for different subject. Adopting more than one style of learning that helps to remember for a longer duration. That will help in improving retention and brain tonics do not work. તો આ એમના વ્યૂઝ હતા. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 3. પ્રશ્નપત્ર 3નો 11મો પ્રશ્ન જોઈએ. તો એની અંદર શોર્ટ નોટ છે. How Arun school and college further his interest in environment? તો એનો આન્સર થશે Arun school and college had plenty of green cover. Both these places were home to several other life forms. This made Arun understand their importance. He realized how beautiful they are and why we need to protect them. Arun realized that these animals are on their own, find their own food, are always active, on the move and never lazy. He found all these very positive. According to Arun, we have a lot to learn from these animals. તો આ આન્સર છે તે આપણે લખી શકીએ છીએ. ત્યારબાદ છે પાયરોટેકનિક્સ. આના વિશે શોર્ટ નોટ પૂછાય તો આન્સરમાં લખીશું The science of firework is technically called pyrotechnics. It divides from the Greek word pyre, meaning fire, and techniques, meaning art. Pyrotechnics includes not only fireworks, but also a whole range of devices that use similar material and principle, from safety matches that we use every day to solid fuel rocket booster of the space shuttle. The household match is considered a special pyrotechnic device as all the pyrotechnic effect, heat, smoke, light, gas, and sound are present in it. The Chinese are considered the pioneer of the pyrotechnics. The greater danger of pyrotechnics is that it deals with fire. આ આન્સર છે આપણે લખી શકીએ. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર 4ની, પ્રશ્ન નંબર 11ની. તો એની અંદર શોર્ટ નોટ છે બેનિફિટ્સ ઓફ સોલર પાવર. આઈએમપી છે, પૂછાઈ શકે છે. Solar power is cheaper than kerosene, which can cost almost double in a month. It is a smokeless source of light, which comes with added benefits to customers' health. Solar power saves environment because there is no pollution. New business have also started emerging because of solar power. In one village, customers are using the light to weave saris by night. In another, one man now has a night business of making plastic tablecloth. The people of village are happy because they have light while they cook and eat. Besides this, the children are also studying more. આ ઉપરાંત તમારા કોઈ બેનિફિટ્સ વાળા વ્યૂઝ હોય તો એ પણ તમે એડ કરી શકો છો. ત્યારબાદ છે ધ વીવર બર્ડ્સ નેસ્ટ. તો એની અંદર આપણે લખી શકીએ ધ વીવર બર્ડ known as sugri in Gujarati is a small bird. It is gifted with the skill of weaving its nest. It prefers long thread like grass leaves to build its nest. The male weaver bird builds the nest. It takes nearly 18 days to complete the next building. When the nest is half completed, the male invites female
for pairing by its song. If she accepts the nest, both of them finish the nest. If she doesn't, the nest is abandoned. Therefore, a male often makes many nests during nesting season. તો આવી રીતે આન્સર છે આપણે લખી શકીએ. ત્યારબાદ વાત કરીએ પ્રશ્નપત્ર 5ના પ્રશ્ન નંબર 11ની. તો એમાં શોર્ટ નોટ છે ક્વોલિટીઝ ફાઉન્ડ ઇન મધર. તો ક્વોલિટીઝ ફાઉન્ડ ઇન મધર્સમાં આપણે લખીએ ગોડ ગેવ યુનિક ક્વોલિટીઝ ટુ મધર. Her kiss can cure everything from a broken leg to broken heart. She can heal herself when she is sick. She can feed a family of 6 members only on half a kilo of cabbage. She can manage a child's bath, play, study, food and sleep without getting irritated. Though she looks soft, she is tough. No one can imagine what she can do and endure. A mother can not only think but can reason and compromise too. આ આન્સર છે તે આપણે લખી શકીએ. ત્યારબાદ છે ધ અસુર્સ અટેમ્પ્ટ ટુ કિલ કચ્છ. 3 વાર અટેમ્પ્ટ કર્યો તો તે લખી શકીએ વેન ધ અસુર્સ ફાઉન્ડ આઉટ વાય કચ્છ વોઝ સ્ટેઇંગ વિથ શુક્રાચાર્ય they decide to kill him. One day, when Kach was grazing the cows in the jungle, the Asurs killed him. They cut his body into pieces and fed them the wolves and jackals. But Shukracharya brought Kach back to life with his magic mantra. One day, when Kach was collecting flowers, the Asurs again killed him. They ground his body into a paste and mixed it with the water of the ocean. But again, Shukracharya brought Kach back to life. When the Asurs killed Kach for the 3rd time, they burnt his body and mixed the ashes with the divine wine that Shukracharya drank. તો આ અટેમ્પ્ટ છે તેના આવી રીતે લખી શકીએ. ત્યારબાદ આપણે વાત કરીએ પ્રશ્ન નંબર 12 થી 15 જે સેક્શન એ ની અંદર જ પૂછાય છે ટ્રુ અને ફોલ્સના સ્વરૂપમાં. તો ચાલો જોઈએ. સૌથી પહેલો છે A mother's part should be movable or replaceable. તો ટ્રુ આવશે, ટ્રુ છે. ત્યારબાદ છે The first word that Helen learned was water. તો ફોલ્સ. શું કામ ફોલ્સ? કારણ કે જે ફર્સ્ટ લેટર છે તે જે શીખી તે હતો ડોલ. ત્યારબાદનો પ્રશ્ન છે There is no relation between the food we eat and the brain activity. તો ફોલ્સ છે. તે આપણે ડાયરેક્ટ કનેક્શન છે બિકોઝ હેવી ફૂડ્સ ડાયરેક્ટ ધ બ્લડ ફ્લો આપણે વાત કરી હતી એન્ડ બ્રેન એક્ટિવિટી છે તે સ્લો કરી નાખે છે તો એટલા માટે તે ફોલ્સ આવશે. ત્યારબાદ માઇગ્રેટરી બર્ડ્સ ટેક ધ હેલ્પ ઓફ ધ સન ટુ ફાઇન્ડ ધેર વે. તો એ ટ્રુ કારણ કે તે સૂર્યના મદદથી જ છે તે પોતાનો રસ્તો શોધે છે. ત્યારબાદ પ્રશ્નપત્ર 2ની વાત કરીએ તો એના ટ્રુ ફોલ્સ જોઈએ 12 થી 15. The government funded 21 lakh rupees to build railway station. તો ખોટું છે કારણ કે લોકોએ જ તે ભેગા કર્યા છે. અરુણ's teacher taught him humanity. ટ્રુ. ટ્રુ છે તો એનું કોઈ કારણ ન હોય પરંતુ ફોલ્સ છે તો તેનું કોઈને કોઈ કારણ હશે. ઓકે, તો સાચું કારણ આપણે શોધવાનું. ત્યારબાદ છે 14મો પ્રશ્ન When the Asurs killed the Kach 3rd time, they mixed the ashes with the divine wine that Shukracharya drank. Totally true. આગળ જ જોયું આપણે. Minel gave her photographs to Blandford. તો ફોલ્સ બિકોઝ શી રિફ્યુઝ. તેને આપ્યા ન હતા. ત્યારબાદ પ્રશ્નપત્ર 3ની વાત કરીએ 12 થી 15 નંબરના પ્રશ્નની ટ્રુ ફોલ્સમાં. તો જોઈએ ધ રોબોટ વિલ નેવર ઓબે હિઝ માસ્ટર. જો નેવર ઓબે લખ્યું છે પણ એ ક્યારેય ડિસઓબે થતો નથી એટલા માટે ફોલ્સ છે. ત્યારબાદ છે વલ્ચર્સ આર કોલ્ડ સ્કેવેન્જર્સ. તો ટ્રુ, સાચું છે તે. બ્લેન્ડફોર્ડ વોઝ ટુ રિકોગ્નાઇઝ હિઝ ફ્રેન્ડ બાય વ્હાઇટ રોઝ. તો વ્હાઇટ રોઝ નહોતું તો રેડ રોઝથી તે રિકોગ્નાઇઝ કરવાનો હતો તે માટે આ ફોલ્સ છે. ત્યારબાદ છે પેરેન્ટ્સ શુડ એન્શ્યોર અ બેલેન્સ બિટવીન સ્ટડી એન્ડ પ્લે અવર્સ ઓફ ચિલ્ડ્રન. તો એકદમ સાચું છે. ત્યારબાદ આપણે વાત કરીએ પ્રશ્નપત્ર 4ની ટ્રુ ફોલ્સમાં જોઈએ તો અરુણ કૃષ્ણમૂર્તિ કોલ હિમસેલ્ફ એન એક્ટિવિસ્ટ. તો એ છે ફોલ્સ છે કારણ કે પોતાને એન્વાયરમેન્ટાલિસ્ટ કહેતો હતો. શું કહેતો હતો? એન્વાયરમેન્ટાલિસ્ટ. Miss Sullivan sacrificed her eyesight for Helen. True. Blandford had read the book of human baggage. જો બેગેજ છે પણ એને કઈ કરી હતી? બોન્ડેજ છે એ સ્ટડી કરી હતી. તો ફોલ્સ આવશે અહીંયા. ત્યારબાદ છે MGP provide 2 LED lights and a mobile charging point to all
પેઇંગ હાઉસ હોલ્ડ્સ, તો ત્યાં આવશે ટ્રુ, કારણ કે તે પ્રોવાઈડ કરતા હતા. ત્યારબાદ પ્રશ્નપત્ર 5ની વાત કરીએ અને સેક્શન એના છેલ્લા 4 પ્રશ્નો જોઈએ. તો સૌથી પહેલો છે રામસિંગ 070 ચૂઝ ટુ બ્રેક અ પાર્ટ રાધર દેન અ લાઈવ, તો એ ટ્રુ છે, તે પણ પોતાને ડિસ્ટ્રોય કરી દીધો. બ્લેક બોક્સ ઇઝ ધ બેઝિક મટીરિયલ યુઝ ઇન ફાયરવર્ક, તો બ્લેક બોક્સ નથી, બ્લેક પાવડર છે, એટલા માટે આ છે ફોલ્સ. ત્યારબાદ 14મો પ્રશ્ન ટ્યુન અપ રિફર્સ ટુ પ્રિપેરિંગ યોર માઇન્ડ એન્ડ બોડી ફોર અ ટાસ્ક, તો એ ટ્રુ છે. ત્યારબાદ ધ સેકન્ડ સ્ટેજ ઓફ લર્નિંગ વોઝ બેઝ ઓન ફિંગર મુવમેન્ટ, તો સેકન્ડ સ્ટેજ છે તે સેન્સ ઓફ ટચ ઉપર આધારિત હતું, એટલે અહીંયા માટે આવશે ફોલ્સ. આ સાથે દરેક પ્રશ્નપત્ર છે 1 થી 5 એનો સેક્શન એ છે તે પૂરો થાય છે. આઈ હોપ યુ અન્ડરસ્ટેન્ડ વેરી વેલ. થેન્ક યુ.